બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમામાં છેલ્લા કેટલાય સમયથી ઝેરી જીવજંતુઓનું પ્રમાણ વધતા લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે। જોકે ગઈકાલે તારીખ 6/8/2024ના રોજ એક ખેડૂતને ત્યાં 1 મહિનાની ભેંસની પાડીને નાકના ભાગે ડંખ મારતા પાડીનું મોત થયું હતું। તેમજ અઠવાડિયા પહેલા એક વ્યક્તિને ડંખ મારતા તે પણ આજે છેલ્લા 1 અઠવાડિયાથી હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે। ત્યારે દિવસે ને દિવસે વધી રહેલા ઝેરી જીવજંતુઓના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે। જોકે બીજી બાજુ ઢીમા ગામના વતની અને સાધુ પરિવારમાંથી આવતા સાધુ વિષ્ણુભાઈ ત્રિકમદાસ જેઓએ ગામ લોકો કોઈ પણ જગ્યાએથી કોઈ પણ ટાઈમે ગમે ત્યારે આવું કોઈ ઝેરી જીવજંતુ આવે તો ફોન કરતાની સાથે જ આ ઝેરી જીવજંતુને માર્યા વગર ત્યાંથી ઉઠાવી જંગલ વિસ્તારમાં સહી સલામત રીતે મૂકવાની કામગીરી કરી રહ્યા છે। જોકે આ કામગીરી કરવા પાછળ નિસ્વાર્થ ભાવે સેવા ખાતર આ કામગીરી કરી રહ્યા છે, જેને લઈને પોતાની કામગીરીને પણ ગ્રામજનો ખૂબ જ બિરદાવી રહ્યા છે।